વાહ પણ તૂટી ગયો મારે તૂટી ગયો ટ્રાય કરો 2 મિનિટ ઉપર બધા પોતાના ઘરે ચાલો ઉપર હું મૂકી દઉં બેટા અહીં તું એક દીકરી તું અહીં પકડે ખેંચવાનું નહીં ખાલી જો ફેરફાર અવાજમાં સ્વસ્થ વ્યક્તિ નો કાન છે એ કેટલું અવાજ કેટલું વાઇબ્રેશન સાંભળી શકે સૌથી પહેલું જે કાંઈ તમારા કાનેથી તમે સાંભળો છો એ બધું જ વાઇબ્રેશન ભાગે